કાગવાડના ખોડલધામ ખાતે વિશ્વ યોગ દિવસ નિમિત્તે વર્ચ્યુઅલ યોગા મેગા ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ખોડલધામ ટ્રસ્ટ દ્વારા યોજાયેલ યોગ ઇવેન્ટમાં નિષ્ણાંતો દ્વારા શારીરિક, માનસિક અને આધ્યાત્મિક રીતે શરીરને કેમ સ્વસ્થ રાખવું તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ વર્ચ્યુઅલ ઇવેન્ટમાં ખોડલધામના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટ કાગવાડ દ્વારા આજે અને કાલે બે દિવસનો એક વર્ચ્યુઅલ યોગા કેમ્પ ઇન્ટરનેશનલ વર્લ્ડ યોગા ડેના કરવામાં આવ્યો છે, જેમાં કોરોના વાયરસની મહામારી પછી જે યોગાનું મહત્ત્વ છે, જે શારીરિક અને માનસિક સુખ આપી શકે છે, એની અવેરનેસ ફેલાવવા માટે કરવામાં આવ્યો છે. આ કેમ્પમાં હજારો લોકો લાઈવ જોડાણા છે અને લાઈવ કરતાં પણ વધારે વધારેમાં વધારે આ વિડીયો અથવા જે અમે અહીંયા માહિતી આપી છે યોગા વિશે, એ સ્પ્રેડ થાય અને વધારેમાં વધારે લોકોને આનાથી ફાયદો થાય એના માટે આ કેમ્પ કરવામાં આવ્યો છે. અને વર્લ્ડ યોગા દિવસ એક એવો દિવસ છે જૂન 21નો, જ્યારે આજે ભીમ 11 પણ છે અને આખા વર્ષનો સૌથી મોટો દિવસ પણ છે. એટલા માટે એક બહુ સારો દિવસ છે અને સોમવાર પણ છે. અને બધાને એક મેસેજ દેવામાં આવ્યો છે કે યોગા બહુ જ મહત્ત્વનું છે આપણા શરીર અને માનસિક ક્ષતિ માટે. એટલે જેટલામાં જેટલા લોકો આ કેમ્પથી ફાયદો લઈ શકે એની માટે આ યોગા કેમ્પનો આયોજન કરવામાં આવ્યો છે. ખૂબ ખૂબ આભાર. વિશ્વ યોગા દિવસને આજે 21 જૂન છે, ત્યારે ખોડલધામ ટ્રસ્ટ અને અમારા ચેરમેન શ્રી નરેશભાઈ ખાસ જ્યારે આવો એક કાર્યક્રમ યોજ્યો હોય કે સર્વ સમાજ અને સર્વ લોકોની ચિંતા કરવા માટે, કોરોના મહામારીમાંથી માનસિક અને શારીરિક કેવી રીતે બહાર નીકળી શકે એટલા માટે આજે એક કાર્યક્રમ અમે લાઈવ યોગા સેશનનો રાખ્યો છે. આખા દેશ અને દુનિયામાં બધે અમારું લાઈવ પ્રસારણ ચાલુ છે અહીંથી યુટ્યુબ અને ફેસબુકના માધ્યમથી. ખોડલધામ ટ્રસ્ટ હર હંમેશ બધા લોકોની ચિંતા કરતું હોય છે અને આ ભાગરૂપે છેલ્લા 7 વર્ષથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ અને આ કાર્યક્રમ કાયમ માટે ટૂંકમાં વર્ષો સુધી ચાલુ રહીએ. લોકોને અમે એવો સંદેશો દેવા માગીએ છીએ કે જ્યારે તમે મેન્ટલી અને જ્યારે ફિઝિકલી કાંઈ પ્રોબ્લેમ હોય તો યોગ અને પ્રાણાયામથી ઘણું આપણને એમાં રાહત થઈ શકે છે. ગઈકાલે પણ અમારો એક એવો પ્રોગ્રામ હતો, ડૉક્ટર રાજન સાહેબ બોમ્બેથી જોડાણા હતા અને સાઈરામ દવે પણ હતા, એટલે એમને પણ ઘણી લોકોને સારો સંદેશો આપ્યો છે કે મેડિકલી પણ પ્રૂવ છે કે યોગથી ઘણા ફાયદા થાય છે. એટલે અમે ખોડલધામ ટ્રસ્ટના માધ્યમથી લોકોની સુખાકારી માટે આ એક ચિંતા કરવા માટેનો એક ભાગરૂપે અમે આજે આ કાર્યક્રમ કર્યો છે અને હવે પછી પણ 21 જૂનના કાર્યક્રમ કરતા રહેશું. જેવી રીતે રાજ્ય સરકાર અને ભારત સરકાર પણ આનો કાર્યક્રમ કરે છે એના એક ભાગરૂપે ખોડલધામ ટ્રસ્ટ પણ લોકોની ચિંતા કરતું હોય છે અને હર હંમેશ આગળ હોય છે હરેક કાર્યમાં.